અમે સમગ્ર રાજ્યમાંથી દલિત સમાજના મહાનુભાવોએ એકતા સંમેલન યોજ્યું અને દલિત સમાજના 12 યુવાનોએ જે બલિદાન આપ્યા હતા તે માટે 2 મિનિટનો મૌન પાળવામાં આવ્યો. ઉના પાસે આવેલ દેલવાડા ગામે સમગ્ર રાજ્યમાંથી દલિત સમાજના મહાનુભાવો હાજર રહ્યા હતા અને એકતા સંમેલનમાં વાત કરવામાં આવી હતી. જે દલિત સમાજના 12 યુવાનોએ બલિદાન આપ્યા હતા ત્યારે તે માટે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. તેમજ બાબા સાહેબ આંબેડકરને 1950માં બંધારણ લખ્યું હતું, જે સમગ્ર રાજ્ય સમાજ માટે લખ્યું હતું. જે બંધારણને સમજવામાં આવે તેમજ દલિત સમાજની વાત કરવામાં આવી હતી અને ભાજપ અને કોંગ્રેસની વાત કરવામાં આવી હતી કે આપણે રાજકારણ છોડીને આપણે એક થઈએ તેવી વાત કરવામાં આવી હતી. તેમજ દલિત સમાજના અગ્રણીઓ તેમની હકની વાત કરવામાં આવી હતી. અંદાજે લાખો જમીન પડતર પડી છે તેમાં ભાજપ સરકારે અમારું શોષણ કર્યું છે અને તે સાથે ઉના દલિત કાર્ડની પણ કરવામાં આવી તેમજ રિપબ્લિક પાર્ટીમાં જોડાવ એવી હાકલ કરવામાં આવી હતી. તે અંગે યુવાનોને ગીર સોમનાથ જિલ્લામાંથી યુવાનો ફોર્મ ભરવા હાકલ કરવામાં આવી હતી. હા સર, ટેક સર. ઓકે, મેરા નામ આનંદરાવ સાલવે હૈ. જી સર. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા કા મેં રાષ્ટ્રીય સચિવ હું. જી. ઓર આજ યહાં મેં ઇસલિયે આયા હું કે ગુજરાત કે અંદર જો દલિત કે ઉપર જ્યાદા સે જ્યાદા જો અન્યાય અત્યાચાર હો રહા હૈ ઓર પૂરે દેશ કે અંદર આરક્ષણ કે બારે મેં જો આંદોલન ચલ રહા હૈ, એટ્રોસિટી એક્ટ જો ખતમ કરને જા રહી હૈ સરકાર, તો ઉસકે વજહ સે ઇસ દેશ કે જો દલિત હૈ, વો જો દલિત સમાજ હૈ, વો સબ ભયભીત હુએ હૈ. એસે ટાઈમ પે ઉન લોગ કો એકઠા કરકે ઉનકો સાથ મેં લાકર જો સરકાર કી જો નીતિ હૈ વો નીતિ કો ખતમ કરને કે લિયે આજ હમ લોગ ને યહાં એક મીટિંગ કી ઓર જો રિપબ્લિકન લાયન ગ્રુપ इसकी स्थापना करने के बारे में हम लोग ने विचार किया है. रिपब्लिकन ये कोई राजकीय नाम नहीं है. रिपब्लिकन ये जो है डॉक्टर बाबा साहब अम्बेडकर इनकी विचारधारा वाला जो मूवमेंट है इसको रिपब्लिकन बोले जाते हैं. और पहले जो हमारा जो दलित एक संगठन था दलित पैंथर नाम का, वो दलित पैंथर के माध्यम से पूरे देश के अंदर जो दलितों के ऊपर अन्याय अत्याचार होते थे, इस देश के अंदर જો અન્યાય અત્યાચાર હોતે થે વો ખતમ કરને કા કામ ઉસ ટાઈમ દલિત પેન્થર કે માધ્યમ સે હમ લોગ ને કિયા થા. અબ રિપબ્લિકન લાયન ગ્રુપ ઇસકે માધ્યમ સે લોગો કો ન્યાય દિલાને કે લિયે જ્યાં જ્યાં અન્યાય હોતા હૈ વહાં પ્રતિકાર કરને કે લિયે હમ લોગ એ સંગઠન બનાને જા રહે હૈ. એ કોઈ રાજકીય પાર્ટી કી એ અનામત નહીં હૈ, એ રાજકીય પાર્ટી સે કિસકા એ નહીં હૈ, એ બિન રાજકીય સંગઠન હૈ. ઇસકે અંદર કોઈ ભી આકે કામ કર સકતા હૈ और ये कोई एक जाति का या धर्म का ये संगठना नहीं है. ये जो है इसके अंदर दलित है, शोषित है, पीड़ित है, आदिवासी है, जो ट्राइबल है, और उसके बाद में लघुमति है जिसे मुस्लिम होंगे, क्रिश्चन होंगे, जहाँ जहाँ जिसके ऊपर जो भी अन्याय अत्याचार होता है उसको दूर करने के लिए जो बाबा साहेब ने जो हमको विचारधारा दी है वो विचारधारा को लेकर हम लोग आगे जाने वाले. और आज ये डेलवाड़ा में 10 युग इन्होंने जाहिरत की है कि इसके अंदर जुड़ गए, मगर आने वाले 6 महीने के अंदर इसी साल में गुजरात और महाराष्ट्र में से कम 1 लाख लोग इस संगठन में शामिल हो जाएंगे और उसमें कोई दिक्कत नहीं आएगी, क्योंकि ये जो विचार है बाबा साहब के विचार है. और आप देख रहे हैं कि पूरे देश के अंदर अभी जो हलचल मच गई है, एट्रोसिटी एक्ट सुप्रीम कोर्ट ने जो उसका जो मकसद है वही खत्म कर दिया है, और आरक्षण में जो है जो खानगीकरण जो ये आ गया है तो उसमें से हम लोग को बाहर निकलना है. ये जो 2 कवच कुंडल है दलितों के वो खत्म करने के लिए जो सरकार की जो नीति है उसके खिलाफ हमारा आंदोलन है, एक सामाजिक आंदोलन है. क्योंकि बाबा साहब अम्बेडकर ने इस देश का संविधान लिखा है, वो संविधान के माध्यम से उसका अमल बजावनी करने के बदले उसको हटाने की बात करें, उसकी समीक्षा करने की बात करें, और ये बहुत खतरनाक है. आज हम लोग देखते हैं कि पूरे विश्व के अंदर जितने भी देश हैं, जहाँ जहाँ ये जो ऐसा संविधान है अलग अलग तरह का, उधर हमेशा देश के अंदर दंगे फसाद होते हैं, अलग अलग देश फटे हुए टूटे हुए अलग अलग हो गए. मगर भारत देश एक ऐसा है जो बाबा साहब अम्बेडकर ने इस देश का संविधान लिखा, इस देश के अंदर जितने भी जाति लोग धर्म के लोग हैं उन लोग को इकट्ठा रखा है,
और उन लोग को एक संविधान के माध्यम से बांध के रखा है और सबको समता, स्वतंत्र, बंधुत्व और न्याय ऐसा देने वाला मूलभूत हक बाबा साहब ने जी हम बात करना यह चाहते हैं कि आप बॉम्बे से आओ, युवा पीढ़ी को क्या संदेश देना चाहते हो? मैं युवा पीढ़ी को ये संदेश देना चाहूंगा, जो इस देश के अंदर जातिवादी कौमवादी शक्ति बढ़ रही है, जिससे देश को खतरा हो गया है, जिससे संविधान को खतरा हो रहा है, तो इन लोग सब लोग एक साथ में आके संगठन बनाना चाहिए, मजबूत संगठन होना चाहिए और जहां भी अन्याय होता है, जहां भी अत्याचार होता है, जहां भी दबंग होता है, उसको मिटाने का काम इस संगठन के माध्यम से करेंगे और ये सब युवा है वो ये विचार से प्रेरित होकर आज से काम चालू कर देंगे, ऐसा मुझे विश्वास है। थैंक यू। हाँ जी, आज नो जो कार्यक्रम होता साहब, मैं विशेष हूँ आपके आज नो जो कार्यक्रम होता जी कि जे सरकार श्री ना परिपत्र से कि जे जे लोगों ने जमीन ना हुकम थेला ने कब्जा न मिले वो सौ महीना में आपवा ई बाबते आखा गुजरात में अरजीओ थई छे, पण केटला केटला ने जमीनों ना कब्जा स्थल पर होपी अने एना हाथ बार बनाव्या छे एनी मांगणी एनो इतिहास लेवा माटे અમારે બધાને ગાંધીનગર સરકાર શ્રી પાસે એક રજૂઆત કરવા જવાની છે, આવેદન પત્ર આપવા, ગવર્નર પાસે આવેદન પત્ર આપવાનું છે, તેમજ જે લોકો પાસે વર્ષોથી જે કબજા છે એ કબજા રેગ્યુલાઇઝ કરવા માટે પણ એનો એક પરિપત્ર ઠરાવ અથવા કાયદો બનાવે એ માટે પણ અમે ગવર્નરને રજૂઆત કરવા માટેનું એક તૈયારી ગોઠવીએ છીએ અને એના માટે આજે આખું મિટિંગ બોલાવી છે। સૌરાષ્ટ્રભરના બધા જે આગેવાનો છે એઓને બોલાવી અને હવે ટૂંક સમયમાં નિર્ણય કરી અને આગામી દિવસોમાં ગાંધીનગર આવી જે અમારા પ્રશ્નો છે એ ગવર્નરને રજૂઆત કરવા માટે એક મિટિંગ બોલાવી છે। વાત કરવામાં આવે તો આજ પ્રોગ્રામના છે કે રિલીવોલ્યુશન પબ્લિક પાર્ટી આપે ઊભી કરી છે, બરાબર, એમાં કેટલા યુવાનો જોડાશે એની વાત કરવામાં આવે તો પક્ષ નથી પણ આ બિન રાજકીય સંગઠન ઊભું કરવા માંગીએ છીએ, સામાજિક સંગઠન રિપબ્લિકન લાઈન ગ્રુપ, એટલે એની અંદર જે નવ યુવાનો છે એને જોડાવા માટે અમે આહવાન કરીએ છીએ અને આજની તારીખે જ 10 યુવાનો તો આ દેલવાડામાંથી જોડાય છે, હવે પછી અમે જીલે જીલે તાલુકે તાલુકે આ આખું અભિયાન લઈને જશું, આખો અમારી મુવમેન્ટ અને અમારી જે વાત રજૂ કરશે અને જેટલું બને એટલું સંગઠન મજબૂત થાય એવા અમારા પ્રયત્નો। જી, આભાર આપનો। અબ્દુલ પઠાણ, KTV ન્યૂઝ, ગુજરાતી, ઉના દીવ, ઉના।